नमस्कार मित्रों, फरी एक वक्त आपणी आ यूट्यूब चैनल में आपनुं हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 3 विषय गुजराती चेप्टर नंबर 9 रंगबेरंगी मसालियू ना स्व अध्ययन पोथीनुं सोल्यूशन मेळवीशुं। गांधीनगर द्वारा तैयार करवामां आवेल आ स्व अध्ययन पोथीना दरेक धोरणना दरेक विषयना दरेक चेप्टरनुं सोल्यूशन आपणने अमारी चेनलमां मळशे। माटे आजे ज आपणी चेनल सब्सक्राइब करो तथा तमारा मित्रोंने पण आ वीडियो शेर करो। तो चालो मित्रों जोईए स्व अध्ययन पोथीनुं सोल्यूशन। प्रश्न 1, तमने कया शाकभाजीमांथी बनेलू शाक बहु भावे ते शाकभाजी विशे लखो। तो जवाब छे, मने कारेलामांथी बनावेलू शाक खूब ज भावे छे, कारण के कारेलाना गुण खूब ज सारा छे, ते पेटना रोगों माटे फायदाकारक छे। कारेला लागे कड़वा पण गुण मीठा धरावे छे, माटे मने कारेला खूब ज गमे छे। प्रश्न 2, खोराक परथी तेना स्वाद लखो अने तमने भावे के न भावे ते पण लखो। वाक्य बनावो अब क, उदाहरण तरीके मध गळ्यू भावे। तो वाक्य बनशे, मने मध भावे छे कारण के ते गळ્યું હોય છે। એવી જ રીતે પેલું મીઠું છે જેનો સ્વાદ ખારો, તો ન ભાવે, ભાવે છે કે નથી ભાવતું એમાં ન ભાવે। બીજું કારેલાનું શાક કડવું, તો ભાવે। ત્રીજું કાચી કેરી, તો એ ખાટો એટલે ભાવે। ચોથું કેરીનો રસ સ્વાદ છે મીઠો ને નથી ભાવે। પાંચમું જલેબી, સ્વાદ મીઠી તો ભાવે। છઠ્ઠું મરચું, સ્વાદ તીખું તો ન ભાવે। ઉદાહરણની જેમ વાક્ય પરથી વાક્ય બનાવો। પહેલું, મને મીઠું ન ભાવે કેમ કે તે ખારું હોય છે। બીજું, મને કારેલાનું શાક ભાવે કેમ કે તે કડવું હોય છે પરંતુ હિતકારી છે। ત્રીજું, મને કાચી કેરી ભાવે કેમ કે તે ખાટી હોય છે। ચોથું, મને મરચું ન ભાવે કેમ કે તે તીખું હોય છે। પાંચમું, મને જલેબી ભાવે કેમ કે તે મીઠી હોય છે। હવે છે નીચેના પ્રશ્નોના જવાબ આપો। પહેલું, શીરીને તીખા વ્રતમાં શું શું ખાધું? તો જવાબ છે, શીરીને મરચાં અને આદું ખાધું। બીજું, શીરીને બીજું વ્રત કયું કર્યું? જવાબ છે, શીરીને બીજું ખાટું વ્રત કર્યું હતું। ત્રીજું, દાદીએ શીરીને શું કહ્યું? જવાબ છે, દાદીએ કહ્યું કે બેટા 3 વ્રત થઈ ગયા, હવે વ્રત લંબાવવાની જરૂર નથી। ચોથું, શીરીનું છેલ્લું વ્રત કયું હતું? તો જવાબ છે, શીરીનું છેલ્લું વ્રત કડવું વ્રત હતું। પાંચમું, તમને વ્રત કરવાનું કહે તો તમે કયું વ્રત કરો? તો પાંચમાનો જવાબ છે, મને વ્રત કરવાનું કહે તો હું ગળ્યું વ્રત કરું। હવે છે ફકરા પરથી જવાબ લખો। તો મિત્રો, તમને ફકરો દર્શાવેલો છે સ્ક્રીન પર અને એના સવાલ છે, પહેલો, સ્વીટુને અવનવી વસ્તુઓ બનાવવી ખૂબ જ ગમે, આ વાક્યનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય સાથે મળતો આવે છે? અ, સ્વીટુને નવી નહીં એવી વસ્તુઓ બનાવવી ગમે। બ, સ્વીટુને જુદી જુદી વસ્તુઓ બનાવવાનો શોખ હતો। ક, સ્વીટુને અવનવી વસ્તુઓ રમવી ખૂબ ગમતી। કે ડ, સ્વીટુને અવનવી વસ્તુઓ બગાડવી ખૂબ ગમતી। જવાબ આવશે બ, સ્વીટુને જુદી જુદી વસ્તુઓ બનાવવાનો શોખ હતો। બીજું છે, વાગી જાય આ વાક્ય કોણ બોલતું હશે? અ, સ્વીટુ, બ, ફોય, ક, પપ્પા, ડ, દાદી। તો આવશે ક, પપ્પા। ત્રીજું, કોઈ હાફળા ફાફળા થઈ આવે એટલે, અ, કોઈ ગભરાતા ગભરાતા આવે, બ, કોઈ રડતા રડતા આવે, ક, કોઈ સ્વીટુને વઢતા વઢતા નીચે ઉતરે, કે ડ, ફોઈબા સ્વીટુને હસાવે। તો આવશે અ, ફોઈ ગભરાતા ગભરાતા આવે। ચોથું, બેમાંથી વધારે અણીદાર શું? આ વાક્યનું વિરોધી વાક્ય શોધો। તો અ, બેમાંથી વધારે ધારદાર શું, બ, બધામાંથી ઓછું અણીવાળું શું, ક, બેમાંથી શેમાં વધુ અણી નીકળે, કે ડ, બેમાંથી વધારે બુઠ્ઠું શું? તો જવાબ આવશે, બેમાંથી વધારે બુઠ્ઠું શું। હવે પહેલું છે અણી, અણીદાર તો અણીવાળું, બીજું પાણી તો પાણીદાર, પાણીવાળું, ત્રીજું ધારદાર તો ધારવાળું, ચોથું જુસ્સો તો જુસ્સાદાર, જુસ્સાવાળું, પાંચમું માલ તો માલદાર, માલવાળું। તો આ સોલ્યુશન જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ।